10th स्टैंडर्ड इंग्लिश मीडियम सब्जेक्ट गुजराती पोएम नंबर 9 हाथ मेळवीए जेना कवि छे निरंजन भगत एमनो जन्म तारीख 19/5/1926 ना रोज थयो हतो अने आ काव्यनो साहित्य प्रकार छे उर्मी काव्य। तो आ काव्यनी अंदर सेनी वात करवामां आवी छे, काव्यनो टाइटल छे हाथ मेळवीए, तो आनी अंदर सेनी वात करवामां आवी छे ए जोईए। तो आजना झड़पी जीवन में माणस जे छे ए पोताना लोकोनी पण मदद करवा माटे तैयार नथी, असमर्थ बनी जाय छे, कि आजनी लाइफ जे छे ए एवी बनी गई छे, एवी बीजी थई गई छे कि कोई कोई ने जोतू नथी, बस पोतानो ज स्वार्थ साधे छे, कि पोतानो ज विचारे छे। कि ज्यारे कवि अहीं अजाण्या व्यक्ति साथे हाथ मेळवा तैयार छे, कि अहीं आजना जमानानी अंदर तो घरना सदस्य अथवा एक व्यक्ति बीजा व्यक्ति की मदद करवा तैयार नथी, तो अहीं आ काव्यनी अंदर कविए कि बीजा व्यक्ति ने अजाण्या व्यक्ति नो हाथ मेळवा तैयार छे। कि हाथ मेळवो, हाथ मेळवो एनो अर्थ शुं थाय, कि एक मेक ने एटले कि एक बीजाना साथ सहकार थी बधाना हैया सुधी हृदय सुधी पहोंचवुं, हाथ मेळवीए हाथ केळवीए अने ए रीते हृदय ने पण आपणे केळवीए, ए ज कविनो संदेश छे। के माणसे पैसो मोटाई मोभो पद ए बधु त्यजीने, ए बधानो त्याग करीने आत्मीयताथी बधाने मळवुं जोईए, तो आपणाने आपणुं जीवन जो छे ए जीववा जेवुं लागशे। क्या काव्य द्वारा आपणाने कवि ए ज समजावा मांगे छे कि क्यारे पण आपणी पासे जे कई धन सत्ता कीर्ति संपत्ति ए जे छे एनी क्यारे पण अभिमान आपवुं जोईए नहीं, कि आपणे ज्यां सुधी बीजा गरीब अमीरनो भेद भूलीने पैसा मोभो ए बधुं त्यजीने आत्मीयताथी लोकोनी साथे नहीं जीवे, त्यां सुधी आपणाने आपणुं जीवन जीववा जेवुं लागशे नहीं। आपणे जाणीए छीए कृष्ण अने सुदामा, कि कृष्ण एक द्वारिका नगरीना राजा अने सुदामा जे छे एक गरीब ब्राह्मण, ते छतां पण ज्यारे ए गरीब ब्राह्मण एक मामूली तांदूल एटले कि चोखा लईने ज्यारे कृष्णना नगरीनी अंदर प्रवेशे छे, त्यारे कृष्ण भगवान केवी रीते बधुं भूलीने अमीरी गरीबीनो भेद भूलीने सुदामानी सेवा करे छे, एना चरण धोए छे, ए एक उत्तम उदाहरण छे, मानवतानुं एक उत्तम उदाहरण छे। कि भगवान जेवा भगवान पण जो ए बधुं छोड़ीने मित्रतानी कदर करता होय, तो आपणे सामान्य माणस केम न करी शकीए। परंतु आपणे हालना समयमां तो जोईए थोड़ा घणा पैसा आवी गया एटले अभिमान आवी गयो, कि आपणाथी नाना लोकोने आपणे जोता पण नथी। तो आ कवि उर्मी काव्य द्वारा, नानकड़ा उर्मी कार्य द्वारा आपणाने कवि एटलुं ज समजावा मांगे छे कि आपणे बधा साथे मैत्रीपूर्ण भावथी रहेवुं जोईए। आवो कवि परिचय जोईए, तो निरंजन भगत जन्म 19/5/1926। निरंजन नरहरि भगतनो जन्म अमदावादमां थयो हतो। छंदोलय किन्नरी अल्पविराम आ त्रणेय काव्य संग्रहोनी कविता लई 9 काव्य संग्रह छंदोलय प्रगट थयो छे, अने आपणे जे काव्य भणवाना छीए हाथ मेळवीए ए पण एमनो काव्य संग्रह छे छंदोलय, एनी अंदरथी ज लेवामां आव्यो छे। તમને એક વાક્યની અંદર પ્રશ્ન પૂછી શકાય, હાથ મેળવીએ કાવ્ય કવિના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, તો આન્સર આવશે છંદોલય। તેમાં પ્રવાલ દ્વીપ અને 33 કાવ્ય સંગ્રહો પણ સમાવાયા છે। સોનેટ પરંપરિત અને ઉર્મી કાવ્યોનું સફળ ખેડાણ એમણે કર્યું છે। આધુનિક કવિતા, કેટલાક પ્રશ્નો, યંત્રયુગ અને મંત્ર કવિતા, મીરા, સ્વાધ્યાય લોક ભાગ 1-8 એમના વિવેચન ગ્રંથો છે। તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમીનો એવોર્ડ પ્રાપ્ત થયેલો છે। આ પણ તમને એક વાક્યમાં પૂછી શકાય કે નિરંજન ભગતને કયો એવોર્ડ પ્રાપ્ત થયો છે, તો રણજીતરામ સુવર્ણચંદ્રક। કવિએ આ નાનકડા ઉર્મી કાવ્યમાં ભાવ સંવેદનનું મહત્વ સ્થાપ્યું છે। અહીં હાથ હૃદય ભાવનાનું પ્રતીક બનીને વર્ણવાયો છે। કવિ કહે છે કે મારે ધન સંપત્તિ સત્તા કશું જોઈતું નથી, એમને શું જોઈએ છીએ, બસ મૈત્રીપૂર્ણ હાથ જોઈએ છે, હું હાથ લંબાવીને તમારા હૃદય સુધી પહોંચવા માંગુ છું, નિસ્વાર્થ સંવેદન બધું સભર કરી આપે છે, તેમાંથી ભાવના કેળવવાનો કવિનો મનોરથ પ્રગટ થયો છે, તે હૃદય એક નોંધપાત્ર છે।
આ કાવ્યની અંદર બસ એક જ વાત કવિ કહેવા માંગે છે કે મારે ધન સત્તા કીર્તિ કસાયનું કંઈ કામ નથી, મારે તો બસ તમારો મૈત્રીપૂર્ણ હાથ જોઈએ છે. આવો કાવ્ય જોઈએ, લાવો તમારો હાથ મેળવીએ. કવિ શું કહે છે કે લાવો તમારો હાથ મેળવીએ, એટલે કે હું તમને મારો હાથ લંબાવીને કહું છું કે હું તમને મારો હાથ લંબાવીને કહું છું કે આપણે મિત્ર બનીએ, આવો સૌ આપણે મિત્રો બનીએ. કે અહીં કવિ નિસ્વાર્થ ભાવે બધાની સાથે મિત્રતા રાખવા માંગે છે. કે કવિ કહે છે કે લાવો તમારો હાથ, હું તમારી સાથે મિત્રતા કરવા માંગુ છું. કહો શું મેળવી લેવું હશે મારે, પ્રશ્ન કરે છે કવિ. કહો શું મેળવી લેવું હશે મારે, કે તમારા હાથમાંથી તમારો હાથ હું માંગુ છું લંબાવીને, બરાબર, હાથ માંગુ છું તમારો, તો મારે શું એ હાથમાંથી શું લેવું હશે? તમારા હાથમાં તો કેટલું એ ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે. લેખક શું કહે છે કે તમારા હાથમાં તો કેટલું એ ધન છે, સત્તા છે, કીર્તિ છે, ઘણું બધું છે તમારી પાસે, તો શું શું નથી હોતું તમારા હાથમાં? લેખકે પ્રશ્ન કર્યો છે કે તમારા હાથમાં શું નથી હોતું, મારે કસાનું કામ ના. લેખક શું કહે છે કે મારે આ બધાનું કશું કામ નથી, કે મારે ધન, સત્તા, કીર્તિ, માલ, મિલકત, સંપત્તિ એ બધાનું કંઈ કામ નથી, ખાલી તમારો હાથ. કે મારે તો બસ ખાલી તમારો હાથ જોઈએ છે, ખાલી તમારો હાથ, એટલે કે મારે તો ફક્ત તમારી મિત્રતા જોઈએ છે, તમારી ધન દોલતમાં મને કોઈ દિલચસ્પી નથી. ના ના, આપણા બે ખાલી હાથમાં કેટલું છે? પાછા લેખક કહે છે કે ના ના, આપણા આ જે હાથ ખાલી દેખાય છે, બરાબર, એ હાથની અંદર તો કેટલું બધું છુપાયેલું છે. કહેવાનો અર્થ કે આપણે નરી આંખે, ઝીણી આંખે જોઈએ તો આપણા આ બંને હાથ આપણાને ખાલી દેખાય છે. શું આ બંને હાથમાં કશું નથી હોતું? ના, ઘણું બધું હોય છે. કે આપણે રોજિંદા અનેક કામ જે છે એ આ બે હાથે જ કરીએ છીએ. આપણા રોજિંદા જીવનની અંદર જે કંઈ પણ કામો થાય છે, સારા ખરા, એ બધા કામો આપણે આ બે હાથની મદદથી જ કરીએ છીએ. આ બે હાથ વડે જ આપણે ભલાઈના, એટલે કે સારા કામો પણ કરીએ છીએ, ખરાબ કામો પણ કરીએ છીએ. આ હાથમાં જ કેટલું બધું છુપાયેલું છે, ધન છે, સત્તા છે, કીર્તિ છે. અને આ હાથ વડે મનુષ્ય જે છે એ સત્કર્મ પણ કરે છે. મનુષ્ય જે છે એ પોતાના હાથથી સારા કર્મો કરે તો એને ધન, સત્તા અને કીર્તિ પ્રાપ્ત થાય છે. પરંતુ એ હાથથી એ ખરાબ કામો કરે તો એ ધન, સત્તા અને કીર્તિ જે છે એ બધું ગુમાવી દે છે. એટલા માટે આ ખાલી દેખાતા જે હાથ છે એ ખાલી નથી, પરંતુ એ આપણી દોલત છે, આપણી કિસ્મત છે, એમ કહીએ તો ખોટું નથી, બરાબર છે. આપણા હાથમાં ઉષ્મા અને થડકો. લેખક શું કહે છે કે આપણા હાથમાં ઉષ્મા અને થડકો. ઉષ્મા એટલે કે ગરમાવો, મૂવ, અને થડકો એટલે થડકવું. તે કે આપણા બે હાથમાં ઉષ્મા છે અને થડકો છે. અરે એના વડે આવો પરસ્પરના હૃદયનો ભાવ ભેળવીએ, કે આ ઉષ્મા અને થડકાથી આવો આપણે સૌ એકબીજાના હૃદય સુધી પહોંચવાની કોશિશ કરીએ. અને બિન આવડત, સારું નઠારું, કેટલું એ કામ કરતા આપણા આહાર કેળવીએ. કે આપણા આહાર જે છે બિનાવડત, સારું નઠારું, કેટલું એ કામ કરતા કરતા આપણે મિત્રતા કેળવીએ. કે અજાણ્યા છો ભલે તો એ જુઓ, આ હાથ લંબાવી કહું લાવો તમારો હાથ મેળવીએ. લેખક શું કહે છે કે શું તમે અજાણ્યા છો, ભલે ભલે અજાણ્યા છો તો પણ જુઓ, આ હાથ લંબાવીને હું એટલું જ તમને કહેવા માંગુ છું કે લાવો આપણે હાથ જોડીને મિત્રો બનીએ. કે લેખકની બસ એક જ ઈચ્છા છે કે વિશ્વની અંદર રહેનારા દરેક વ્યક્તિઓ સાથે નિઃસ્વાર્થ ભાવે મિત્રતા નિભાવે. અને આ કાવ્યનો આ જ સાર છે. અને આ કાવ્ય જે છે એ કવિના કાવ્ય સંગ્રહ સંદોલયમાંથી લેવામાં આવ્યો છે. તો આ કાવ્ય પરથી આપણે એટલું શીખવાનું છે કે આપણે પણ લોકોનું ધન, દોલત, કીર્તિ એ બધામાં દિલચસ્પી લેવાની નથી, પરંતુ લોકો સાથે નિઃસ્વાર્થ ભાવે મળવાનું, મિત્રતા કેળવવાની, પરિચિત અપરિચિત સૌ સાથે મિત્રતા રાખવાની, બસ એ જ વસ્તુ આ કાવ્યમાંથી આપણાને શીખવા મળે છે. થેન્ક યુ.